વિનભો કરો સવનું કલ્યાણ। ઓમ જય ગણપતિ દેવા। વિઘ્નેશ્વરની આરતી જી કોઈ ગાશે, પ્રભુ જે ભાવે ગાશે। ઉમા વચન ને પ્રતાપે રે, શિવજીના વચન પ્રતાપે સુખ સંપત્તિ ગાશે। હર કૈલાસે જાશે, દાદા ગણપતિ દુઃખ હરશે। ઓમ જય ગણપતિ દેવા। ફૂલ ચોખા ડાબા હાથમાં લઈ લો, જમણા હાથે જલધારા કરવાની। ભગવાનને જમણા હાથે ગણપતિ દાદાને આરતી આપો। પછી તમે જમણા હાથે આરતી ફૂલ ચોખાની લઈ લો, થાળીમાં મૂકી દો। પછી નીચે હાથ ધોઈ નાખો। હસ્તુ પ્રક્ષાલ્ય, પછી હાથમાં ફૂલ રાખવાના। ભગવાનને ત્યાં ફૂલની માળા પહેરાયેલી છે, ફૂલનો હાર પહેરાયેલો છે। ગણપતિ દાદાને મંત્ર પુષ્પાંજલિ અર્પણ કરવાની। નાના સુગંધ પુષ્પાણી યથા કાલોદ્ભવાની ચ, પુષ્પાંજલિર્મયા દત્તમ ગ્રહણ ગણનાયક। ગણપતિ દાદાના સ્થાપને વધારી દો। મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ। બે હાથ જોડી ગણપતિ દાદાની ગોર ગોર પ્રદક્ષિણા કરજો। યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની જાની સર્વાણી નશ્યંતો પ્રદક્ષિણામ પદે પદે। બે જણાએ પાણીની ચમચી ભરવાની। ભગવાન આગળ ફળ ધરાયેલું છે, ફ્રૂટ મૂક્યું છે, ત્યાં નજર કરવાની। બે જણાએ રક્ષ રક્ષ ગણાધ્યક્ષ રક્ષતે લોક રક્ષતા। ભવ્યમ કરતા ત્રાતા ભવમાનવઃ વે માતૃ કૃપા ખિંદો ક્ષણમાતૃ ગજ પ્રભા દત્તમ વરંદેહિ વાંછિતમ વાંછિતાર્થઃ। બે જણા ભગવાનને પ્રાર્થના કરો કે ફળ મૂક્યું એ ફળ વડે કરી હે ગણપતિ દાદા ઉત્તમ પ્રકારના ફળની અમને પ્રાપ્તિ કરાવજો। આ પૂજાના આ હવનનું જે કંઈ ફળ મળે ઉત્તમ પ્રકારનું ગણપતિ દાદાને કહે અમને અમારા પરિવારને પ્રાપ્ત કરાવજો। પાણી મૂકી દો। વિશેષ હરિકે ફલમ સમર્પયામિ। હાથ જોડી ગણપતિ દાદાને પગે લાગજો। વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગનનાય સૂર્યાગ્નિ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે। લંબોદરણ નમસ્તુભ્યં સદમોદકા પ્રિયા નિર્વિઘ્नं ગુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા। મહાગણપતિ નમઃ પ્રાર્થના પૂર્વક નમસ્કાર સમર્પયામિ। પાણીની ચમચી ભરી રાખવાની। જે કંઈ પૂજા કરી ભગવાનને અર્પણ કરી દેવાની। ગણપતિ દાદાને અન્ય પૂજ્યા તે સિદ્ધિપતિ સહિત મહાગણપતિ દેવતા પ્રિયતા નમઃ। બોલીએ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય। સહસ્રાય શાસનાય જલાધિનાથાય નમો નમસ્તે। વામપતે વરુણાય નમઃ। ચોખા પધરાવો। વામનાર્થે અક્ષરાન સમર્પયામિ। ફરીથી હાથમાં ચોખા પધરાવો। વામપતે વરુણાય નમઃ। શુભવિદ્યા વરદાઃ ભવત। કંકુ ચોખા વરો ફૂલ કરી પધરાવો। વામપતે વરુણાય નમઃ। ગંધાક્ષત પુષ્પાળે સમર્પયામિ। પગે લાગો કલશને। પછી માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ।